એ અભ્યાસ કરતા હતા અને બેચલર ઓફ એન્જિનિયરિંગ મિકેનિકલ એન્જિનિયરિંગના છેલ્લા વર્ષમાં હતા. અને એ વખતે એમને સત્સંગનો પૂરો રંગ લાગી ગયો. એમને થયું કે બી થયા કરતા સાધુ થવું એ વધુ સારું છે, કારણ કે સ્વામીની એમાં રુચિ છે. એટલે એમણે પણ 1981 ની અંદર પરમ પૂજ્ય પ્રમુખસ્વામી મહારાજના વરદ હસ્તે દીક્ષા ગ્રહણ કરી અને બહુ જ તેજસ્વી SSC ની અંદર બોર્ડમાં 6ઠ્ઠો નંબર લાવેલા અને ભણવામાં ખૂબ તેજ. એટલે એ જ તેજ અહીં પણ કામ આવ્યું અને એમણે સાંપ્રદાયિક ગ્રંથોનો બહુ ઊંડો અભ્યાસ કર્યો છે અને સાથે આપણા વચનામૃતનો બહુ સારો ઊંડો અભ્યાસ છે. એમની કથાનો આપણે લાભ મળશે વચનામૃતોનો, ત્યારે આપણને એમનો વિશેષ પરિચય થશે. એ પૂજ્ય બ્રહ્મદર્શન સ્વામીને ભાઈ શ્રી શશિકાંતભાઈ લુટનવાળા હવે હાર પહેરાવશે. શશિકાંતભાઈ લુટનવાળા. ક્રોલી મંડળ વાળા ધીરજભાઈ આગળ આવી જાય તો જરાક. સજાન સ્વામી મહારાજની જય. હવે પૂજ્ય ભગવત જીવન સ્વામી જય. પૂજ્ય ભગવત જીવન સ્વામી એ પણ અક્ષર પુરુષોત્તમ છાત્રાલયની અંદર અભ્યાસ કરતા. સાબરકાંઠાના એ ગામના છે, મુંબઈની અંદર રહેતા અને 12મા ધોરણનો અભ્યાસ એમણે કરેલો છે. અને એ ભગવત જીવન સ્વામી પણ અત્યારે સારંગપુરની અંદર રહે છે અને ત્યાં પણ સંસ્કૃતનો અભ્યાસ કરીને સાંપ્રદાયિક અભ્યાસ કરેલો છે. અને હમણાં મેં કહ્યું એ પ્રમાણે આપણી સંસ્થાના જે કેટલ કેમ્પો ચાલે છે એમાં અટલાદરાનો જે કેટલ કેમ્પ છે એમાં પોતે સેવા આપતા હતા અને ત્યાં બધી સ્કૂલોમાં જઈને બાળકોની પાસે વાતો કરીને એમણે બધી ઘણી સેવાઓ એકત્રિત કરેલી છે. અને એ પણ બહુ સારા વક્તા છે, સાંપ્રદાયિક અને આપણા જે લોક સાહિત્યને પણ સારી રીતે રજૂ કરે છે. એ પૂજ્ય ભગવત જીવન સ્વામીને ભાઈ શ્રી સીપી પટેલ હવે હાર પહેરાવશે. સીપી પટેલ, ચિત્તરંજન પી પટેલ. તે દરમિયાન સુમનભાઈ ડી પટેલ, સોમાભાઈ પટેલ જરા આગળ આવી જાય. સહજાન સ્વામી મહારાજની જય. હવે છે પૂજ્ય નિર્ભય સ્વરૂપ સ્વામી મહારાજની જય. એ પણ સૌરાષ્ટ્રના એક ગામડામાંથી આવે છે અને એમણે અક્ષર પુરુષોત્તમ છાત્રાલય વિદ્યાનગરમાં 12મા ધોરણમાં અભ્યાસ કરતા હતા અને એમને પણ સત્સંગનો ત્યાંથી યોગ રંગ લાગ્યો અને એ 1981 ની અંદર પૂજ્ય પ્રમુખ સ્વામીના વરદ હસ્તે સાધુની દીક્ષા ગ્રહણ કરી અને પછી સારંગપુરમાં અભ્યાસ કરતા હતા અને અત્યારે પૂજ્ય પ્રમુખ સ્વામીના પર્સનલ સેવક તરીકે અહીં આગળ આવેલા છે. જો આપ જોશો કે છાત્રાલયના લગભગ 5 થી 6 વિદ્યાર્થીઓ સાધુ થયેલા આપની સામે છે. આપણા મનો કે છાત્રાલયની મૂળ પ્રવૃત્તિ કંઈક આ ટાઈપની છે કે શું છે, પણ એ તો નથી, કારણ કે તો સાધુ થવાનું તો જેને કંઈક ઉદય થયું હોય એ થાય છે. અત્યાર સુધી છાત્રાલયમાંથી મારા ખ્યાલથી 30 સાધુઓ થયેલા છે અને હજારો યુવાનો દેશ અને વિદેશમાં એ છાત્રાલયના આપણા જે ભારતીય સંસ્કારો એ લઈને આ શુદ્ધ જીવન જીવી રહેલા છે. એ પણ છાત્રાલયનો મોટો ઉપકાર છે. એટલે એવા એ નિર્ભય સ્વરૂપ સ્વામીને ભાઈ શ્રી સુમનભાઈ હવે હાર પહેરાવશે. સુમનભાઈ ડી પટેલ, સાઉથ. સજાન સ્વામી મહારાજની. હવે જે 3 સંતો બાકી રહેલા આવે છે પ્રમુખ સ્વામી મહારાજ એ બધા તમારા જ છે. અરે બ્રહ્મતીર્થ બાકી રહી ગયા છે. હવે પૂજ્ય બ્રહ્મતીર્થ સ્વામી એ આપણા ગુજરાતના અને કરમસદ ગામના અને ધર્મજ ગામના અને મોમ્બાસાની અંદર એમના પિતાશ્રી હતા. એ પણ એમના પિતાશ્રી સૂર્યકાંતભાઈ પણ પૂર્વે યુવક મંડળના સભ્ય. ત્યાર પછી બહુ નાની ઉંમરે સૂર્યકાંતભાઈ ધામમાં ચાલ્યા ગયા અને ત્યાર પછી એમણે ત્યાં અભ્યાસ કર્યો. પછી અમદાવાદ આવીને બીફાર્મનું પહેલું વર્ષ એમણે કર્યું અને આપ બધા તો ખૂબ એમને અહીંયા આગળ રહેલા તો જાણતા જ હશો કે એમના માતુશ્રીના એકના એક પુત્ર, પિતા એમના નહીં, પરંતુ એમના માતુશ્રીને એટલી બધો ઉમંગ કે મારો છોકરો કંઈક બીફાર્મ થાય અને પરણીને પૈસા કમાઈને બધું કરે, એના કરતા જો સાધુ થાય તો એના જેવી એકે મોટી પદવી નહીં. એમના માતુશ્રીએ એને સાધુ થવા માટે તૈયાર કર્યો, એકના એક દીકરાને. 1980 ની અંદર આપણા સંપ્રદાયની અંદર ઘણા એકના એક પણ છે, ઘણા 2 દીકરા હોય તો પણ આપી દીધેલા અહીં સભામાં બેઠેલા છે. એટલે એ દૃષ્ટિથી
આ સત્સંગ કેટલો ઊંડો જીવમાં ઉતર્યો હોય તો આવું બને. એટલે એમણે આ પોતાના પુત્રને તૈયાર કર્યો અને પછી 1981 ની અંદર બ્રહ્મતીર્થ સ્વામીએ સાધુની દીક્ષા ગ્રહણ કરી. રસોડાના ખૂબ જ એક્સપર્ટ છે, સાથે અભ્યાસ પણ સારંગપુરની અંદર રહીને કરેલો છે. અત્યારે પૂજ્ય સ્વામીશ્રીની સાથે એ પધારેલા છે, તો એમને પૂજ્ય સોમાભાઈ પટેલ ઈસ્ટવાડા હાર પહેરાવશે. સોમાભાઈ પટેલ. સહજાન સ્વામી મહારાજની જય. પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની જય. હવે મેં કહ્યું એ પ્રમાણે 3 સંતો અહીંના જ, એમાં પૂજ્ય સુખમુનિ સ્વામી, આપ તો જુઓ છો કે અહીંના જ બાળ મંડળની પેદાશ છે. એટલે આપણા યુવક, આપણા સત્સંગ મંડળની અંદર, અમારા સાધુ મંડળમાં લંડનનો ખૂબ જ મોટો, એટલે કે ઇંગ્લેન્ડનો મોટો ફાળો છે. ઘણા બધા સાધુઓ ઇંગ્લેન્ડની અંદરથી થયેલા છે. એમાં સુખમુનિ સ્વામી એ આપણા ટરોરોવાળા નવનીતભાઈ ભગતના સુપુત્ર છે અને પૂર્વાશ્રમના કૌંસમાં. એટલે એમણે પણ ખૂબ જ ઉમંગથી 2 દીકરાઓ સાધુ થવા માટે આપેલા છે. પ્રેમવદન સ્વામી 85માં અહીં આવેલા હતા અને એ પણ પોતે અમદાવાદમાં 1981માં એમણે પણ સ્વામીશ્રીના વરદ હસ્તે દીક્ષા ગ્રહણ કરી અને અમદાવાદની અંદર સંગીતનો પણ વિશેષ અભ્યાસ કરી રહેલા છે. સાથે સાથે સ્કૂલ ઓફ ફિલોસોફીમાં પણ સારો ઊંડો અભ્યાસ કરી રહેલા છે. અહીંથી ઓ લેવલ કરીને ગયેલા, પણ ત્યાં ઘણું લેવલ એમણે સાધુતાનું અને સત્સંગના અભ્યાસનું વધારેલું છે. એટલે એ સુખમુનિ સ્વામીનો કંઠે આપણે હમણાં તો ભજન સાંભળ્યું, હજી ઘણા બધા ભજનો સાંભળવાના છીએ. એવા પૂજ્ય સુખમુનિ સ્વામીને તેમને ભાઈ શ્રી ધીરજભાઈ ક્રોલી મંડળવાળા હાર પહેરાવશે. સહજાન સ્વામી મહારાજની જય. પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની જય. હવે પૂજ્ય આનંદ મુનિ સ્વામી, એ પણ મેં આગળ કહ્યું એ પ્રમાણે બ્રહ્મતીર્થ સ્વામી જેમ એકના એક, એવી રીતે આપણા માન્ચેસ્ટર વાળા શ્રી રાવના એ પણ પૂર્વાશ્રમના એકના એક પુત્ર એ આનંદ મુનિ છે અને અહીં જ એ માન્ચેસ્ટરમાં જ રહેલા અને એમણે પણ ઓ લેવલ અભ્યાસ કરીને પાયલોટ થવાની એમની બહુ ઈચ્છા હતી કે આપણે પાયલોટ થઈ અને આપણે વિમાન ચલાવવું. પણ હવે એ એર અક્ષર ટ્રાવેલની અંદર ગોઠવાઈ ગયેલા છે અને 1981ની અંદર એમણે પૂજ્ય પ્રમુખ સ્વામીના વરદ હસ્તે દીક્ષા ગ્રહણ કરી. ગઈ વખતે 85માં પણ આપણી પાસે સાથે હતા. એવા પૂજ્ય આનંદ મુનિ સ્વામીને પૂજ્ય મનુભાઈ ઓઝા હવે હાર પહેરાવશે. સજાન સ્વામી મહારાજની જય. અને હવે છેલ્લા અમારા પૂજ્ય વાસુદેવ પ્રિય સ્વામી, આપણા એક બાજુ ઇંગ્લેન્ડમાં જેટલો ફાળો સાધુ થવામાં છે એનો લગભગ અડધો લેસ્ટર મંડળને પણ યશ જાય છે. એટલે એ મૂળ તો આપણા ગુજરાતના વેશમા ગામના અને કાંતિભાઈ ભાવસાર જે લેસ્ટરની અંદર હતા, અત્યારે ત્યાં દેશમાં છે, એમ અહીંયા જ છે ને, અહીંયા આવી ગયેલા છે. એમના પૂર્વાશ્રમના એ પોતે પુત્ર છે. હવે એમના એક બીજા ભાઈ પણ આપણી સાથે સાધુ થયેલા છે. હવે વાસુદેવ પ્રિય સ્વામી પણ અહીં ઓ લેવલ ભણીને ત્યાં ગુજરાતમાં આવ્યા અને પ્રમુખ સ્વામી મહારાજના હસ્તે 81માં એમણે દીક્ષા ગ્રહણ કરી અને ત્યારથી એ પણ સંગીતનો અને સાથે સાથે સ્કૂલ ઓફ ફિલોસોફીમાં તત્વજ્ઞાનનો અભ્યાસ કરી રહેલા છે. એ પણ પૂજ્ય સ્વામીશ્રીની સાથે આવ્યા છે. તો એમને ભાઈ શ્રી વીએમ પટેલ હાર પહેરાવશે. વીએમ પટેલ ખાસ કરીને પૂજ્ય બાપા આવવાના હતા એટલે એમણે રોલ્સ રોયસ લીધી હતી અને આજે બાપાએ રોલ્સ રોયસમાં બેસીને મંદિરે આવ્યા હતા. ભાઈ શ્રી વીએમ પટેલ. હવે સહજાન સ્વામી મહારાજની જય. પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની જય. યોગીજી ભગવાન સ્વામિનારાયણનો સંકલ્પ આખા બ્રહ્માંડમાં સત્સંગ કરાવવો છે અને યોગીજી શાસ્ત્રી અને યોગીજી મહારાજનો પણ એવો સંકલ્પ કે દેશ અને વિદેશની અંદર આપણી ભારતીય સંસ્કૃતિના મંદિરો થાય. એટલે મંદિરોની સેવા માટે પણ
આપણે ઘણા સેવકોની જરૂર પડતી હોય છે. બધી જગ્યાએ આપણે હમણાં સાધુને રાખી શક્યા નથી પરદેશની અંદર, પણ સેવકોના દ્વારા પણ સત્સંગની સેવા થઈ શકે એ રીતે અમેરિકાના સત્સંગ મંડળની સેવાના માટે એક બીજા આપણા ગૃહસ્થ યુવક પણ સાથે આવ્યા છે, શ્રી રાજેન્દ્રભાઈ ત્રિવેદી. એ મુંબઈની અંદર રહેતા હતા, MA વિથ ઇંગ્લિશ કરેલું છે અને બહુ જ અતિ નિષ્ઠાવાન સત્સંગી યુવક મંડળની અંદર ઘણી સેવાઓ કરેલી છે. સપત્ની આગળ આવેલા છે અને એ પણ હવે આગળ ઉપર સેવાઓમાં જોડાશે. તો હવે એ રાજેન્દ્રભાઈ ત્રિવેદીને પણ રાજેન્દ્રભાઈ ત્રિવેદીને ભાઈ શ્રી આપણે ઇનામદાર હવે હાર પહેરાવશે. રઘુનાથ ઇનામદાર ભાઈ શ્રી ત્રિવેદીને હવે હાર પહેરાવશે. સજાન સ્વામી મહારાજની જય. હવે હાર તોરાનો વિધિ સમાપ્ત. પૂજ્ય વિનોદભાઈ સ્વામી બાપાને હાર અર્પણ કરીને કરશે. પુરુષોત્તમં ચ પરમં ધામાક્ષરં જ્ઞાનદમ વંદે પ્રાગજી ભક્તમેવ મનગમ બ્રહ્મ સ્વરૂપં મુદા વંદે યજ્ઞ પુરુષદાસ ચરણં શ્રીયોગિરાજં તથા વંદે શ્રી પ્રમુખમ ગુણાલય ગુરુ મોક્ષાય ભક્ત્યા સદા. ભગવાન સ્વામિનારાયણ દ્વિશતાબ્દી મહોત્સવ પ્રસંગે જે એક દિવ્ય મૂર્તિ બધા ઉત્સવોની અંદર સાથે ફરતી હતી, એ મૂર્તિ અહીં આગળ લંડન મંડળને પૂજ્ય પ્રમુખ સ્વામીએ ભેટ આપેલી છે ભગવાન સ્વામિનારાયણની. ભગવાન સ્વામિનારાયણની જે મૂર્તિ અત્યારે આપણા સિંહાસનની અંદર બિરાજે છે. હવે આ મૂર્તિ આપણે એમ વિચાર કરીએ, કલ્પના કરો કે ત્યાંથી ઉતરી અને ચાલી અને આપણી વચ્ચે આવીને આ સિંહાસન ઉપર બેસે તો આપણને કેટલો આનંદ થાય. તો એ જ વાત સમજવાની છે કે સંત પણ ભગવાનની એક મૂર્તિ છે, એ આપણી સામે આવીને અહીં આગળ બિરાજેલા છે. આટલું એક રહસ્ય સમજાઈ જાય તો પછી કશું સમજવાનું બાકી રહેતું નથી. કારણ કે હમણાં જ આપણે કીર્તન સાંભળ્યું કે ભાગ્ય બળે જ્યાં સંત પધારે, કે જ્યાં સંતની પધરામણી થાય છે એના બહુ જ મોટા ભાગ્ય છે. કારણ કે સંતની સાથે હંમેશા ભગવાન હોય છે. એના પગમાં ચાલનારા ભગવાન, એના નેત્રમાં જોનારા ભગવાન, એના હાથમાં રહીને આશીર્વાદ આપનારા ભગવાન, એની જીભની અંદર બોલનારા ભગવાન. એમ નિષ્કાન સ્વામી કહે છે કે આ પટળી મળ્યા ભગવાનમાં, જેના આપમાં હરિનો વ્યાપ, સંત તે સ્વયં હરિ. કે જેના આપમાં હરિનો વ્યાપ હોય. એ ભારતીય સંસ્કૃતિએ સંતનો અતિ અપાર મહિમા ગાયો કે સંત સાહબ કછું અંતર નાહી, કે સંત અને સાહબ કહેતા ભગવાનમાં અંતર શું? એક સ્વામી સેવક ભાવ છે, બાકી રોમ રોમ ની અંદર ભગવાન બિરાજમાન રહેતા હોય છે. ત્યારે એવા જયારે સંત પધારે ત્યારે ભાગ્યનો કોઈ પાર રહેતો નથી. કારણ કે સંતની સાથે ભગવાન પોતે આપણા ઇંગ્લેન્ડની અંદર આજે આ મંદિરની અંદર આવીને બિરાજ્યા છે. એટલે આજે સંતની પધરામણી અને ભગવાનની પધરામણી આપણા ત્યાં થઈ એટલે આપણા બહુ જ મોટા ભાગ્ય. એમ આજે કબીર સાહેબે એમના પદની અંદર અત્યારે આપણને સંભળાવ્યું. એટલા માટે સંતનો આવો અતિ અપાર મહિમા સર્વશાસ્ત્રોએ આપણને સંભળાવેલો છે. એટલા માટે એવા સંતના દર્શન થાય એટલે આપણે પાવન થઈ જઈએ છીએ. જેમ ચિદાનંદ સ્વામી જે આપણા શિવાનંદ સ્વામીના શિષ્ય અને અત્યારે ત્યાં ડિવાઇન
આ લાઈફ સોસાયટી ચલાવે છે એ પણ ઘણી વખત વાત કરે કે જેવી રીતે આપણે સ્ટેટોસ્કોપ જોઈએ તો ડોક્ટરની યાદ આવે, કે જેવી રીતે વકીલ જોઈએ તો આપણને કોર્ટની યાદ આવે, એમ પ્રમુખ સ્વામીને જોઈએ ત્યારે આપણને ભગવાનની યાદ આવતી હોય છે. એટલે આવા સંતને જોઈએ ત્યારે ભગવાનની આપણને એક સ્મૃતિ થતી હોય છે. એક રામકિશોર પંડિતજી એ પણ મોટા સંત હોશિયારપુરના, એ પણ જયારે ભગવાન સ્વામિનારાયણના જયારે દ્વિશતાબ્દી મહોત્સવ પર હમણાં આવેલા, એમણે પણ કહ્યું કે આજે પ્રમુખ સ્વામીની અંદર ભગવાનની જ્યોતિ આજે આપણને દેખાય છે. આજ સ્ટેજ ઉપર મને યાદ છે કે આપણા લોકસભાના સ્પીકર સર થોમસ હાઉસ ઓફ કોમનના એક વખત આવેલા, પ્રમુખ સ્વામી બેઠા બેઠા પ્રવચન કરતા હતા, એ આવીને ખુરશી પર બેઠેલા અને ત્યાર પછી એમણે પ્રવચન કરતા કહ્યું, હવે એ તો બહુ મોટા માણસ છે, બહુ વિચારક છે, પણ એમણે કહ્યું કે મને આ પ્રમુખ સ્વામીની અંદર ભગવાનના દર્શન થઈ રહેલા છે. ત્યારે આવા જે સંત છે એમાં ભગવાન રહેલા હોય છે ત્યારે એના દર્શન આપણને થાય છે, એ પણ આપણા બહુ મોટા ભાગ્ય. આપણને એક બહુ લોટરી લાગી જાય, આપણને ખૂબ પૈસા મળી જાય, આપણને બહુ મોટી પદવી મળી જાય ત્યારે આપણે એમ સમજીએ છીએ કે બહુ મોટા આપણા ભાગ્ય થયા. આપણા ગુજરાતીમાં કહે કે સારા વેવાઈ મળી જાય તો સમજે બહુ મોટા ભાગ્ય થઈ ગયા. પણ એ બધું તો ઠીક છે, પણ જીવનની અંદર બધું મેળવેલું હોય એ બધા ભાગ્ય કરતા જીવનમાં જયારે આ સ્વામી જેવા સંત આવી જાય, સમજવું કે પરમ ભાગ્ય આપણા ઉદય થયા કહેવાય. કારણ કે જીવનની પૂર્તિ જ આ છે કે જીવનમાં આપણે બધું મેળવ્યું, બધું આપણે પ્રાપ્ત કર્યું, પણ જીવનમાં જો એક સારા સંતોનો સમાગમ પ્રાપ્ત ન કર્યો તો આપણે સમજવું કે જીવનમાં અધૂરપ રહી જતી હોય છે. જીવન કોઈ દિવસે પૂર્ણ ગણાતું નથી. એટલે આપણા લાઈફમાં જેમ આપણા જીવનમાં એક આપણો ફેમિલી સોલિસિટર જોઈએ તો શું કંઈક આગો પાછો કાયદો થતો હોય તો કહી દે, પછી એક ફેમિલી ડોક્ટર જોઈએ તો ગમે તેમ ચીરી ના નાખે, સારી સલાહ આપે. એવી રીતે જીવનમાં અપ્સ એન્ડ ડાઉન્સ આવે એમાં ફેંકાઈ ન જવાય અને શાંતિથી જીવન જીવવું હોય તો એક ફેમિલી ગુરુ પણ જોઈએ. એવા આપણા ઘરના ગુરુ આપણી સામે આવીને બિરાજ્યા છે, એ આપણા બહુ મોટા સદભાગ્ય છે. આપણે ખાલી મહિમા ગાઈએ છીએ એવું નહીં, પરંતુ આજે આ એક વિશ્વ વિભૂતિ જો દુનિયાની અંદર બધા જો કહેતા હોય, આજે ભારતના 80 લાખ જે સાધુઓ છે અને બધાએ એ જ વખાણ કરે છે કે દુનિયા મેં સંત તો બહોત હૈ લેકિન પ્રમુખ સ્વામી જૈસા સંત મિલના બહોત દુર્લભ હૈ. ત્યારે આવા બધા સંતોને પૂજ્ય સ્વામીના સાથે ખૂબ પ્રેમ છે, તો જેમણે દુનિયાભરનો પ્રેમ સંપાદન કરેલો છે, જેમણે દુનિયાભરની અંદર સદ્ધર્મનો એક ડંકો વગાડી દીધેલો છે, એવા એક દિવ્ય સંત આપણી સામે આવીને બિરાજે છે તો આપણા ભાગ્યનો કોઈ પાર નથી. અત્યારે બહુ લાંબુ પ્રવચન કરવું નથી, સમય લાંબો થતો જાય છે, પરંતુ આપણે એટલું તો સમજીએ કે પૂજ્ય સ્વામીનો ઉપકાર આ વિશ્વ ઉપર બહુ હોય છે. કારણ કે કંઈ બોલતા ન હોય પરંતુ એનો બહુ ઉપકાર હોય. જેમ ફૂલ કંઈ ન બોલે પણ સુગંધી આપતું હોય છે, એ ફૂલમાં સુગંધી નાખવી નથી પડતી, અંદરથી સહેજે સહેજે પ્રગટતી હોય છે. એટલે આવા જે ફૂલને કહી કે આ શું છે, ફૂલ કે હું તો કંઈ કરતું નથી પરંતુ સહેજે સહેજે મારાથી થાય કરું છું. એવી રીતે આજે પ્રમુખ સ્વામી મહારાજની અંદર રહેલા જે પુરુષોત્તમ નારાયણ જે ભગવાન, એની સૌરભ આજે વિશ્વની અંદર ફેલાઈ રહેલી છે. અને એક લેખકે કહ્યું કે એમ કહે છે કે ધ ગુડ મેન કન્ફર્સ a blessing on the world merely living, કે એક સારો માણસ બીજું કંઈ ન કરે પણ એ ખાલી એનું એક અસ્તિત્વ હોય, એ પૃથ્વી ઉપર આમ ખાલી બિરાજતા હોય તો આખી દુનિયા ઉપર ઉપકાર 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 કરતા હોય છે. તો પૂજ્ય સ્વામીશ્રીના કેવળ આ પૃથ્વી ઉપર હોવાપણાથી પણ આજે કેટલાને ઉપકાર થઈ ગયો છે. આજે કેટલાના જીવન બદલાઈ ગયા, કેટલાને ભગવાન ભજવા માટેનો એક યોગ પ્રાપ્ત થઈ ગયો. જે યોગમાં આવી ગયા એને એના જીવન પવિત્ર થઈ ગયા. ત્યારે એવો મહા મોટો ઉપકાર પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે સકળ વિશ્વ ઉપર આજે કરેલો છે. આપ જુઓ, હમણાં જ કહ્યું કે ગુજરાત અહીં આગળ આપણે છે ને કે અહીંયા આગળ તો ઇંગ્લેન્ડમાં છીએ, આજે ગુજરાતીમાં આપણે વાતો કરીએ છીએ કારણ કે બધા ગુજરાતી છે. ખબરદારે કહ્યું કે જ્યાં વસે એક ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત, કે જ્યાં ગુજરાતી વસે ત્યાં ગુજરાત કહેવાય. પરંતુ આજ જુઓ કે આજનો જમાનો એવો વિચિત્ર થઈ ગયો છે કે ગુજરાતી રહેવું બહુ મુશ્કેલ થઈ ગયેલું છે. ભાષા પછી બધો દરેક પ્રકારનો આહાર વિહાર બધું બદલાતું જતું હોય છે. ગુજરાતના મૂળ જે આપણા જે સંસ્કારો એ પણ પરદેશમાં અથવા દેશમાં પણ જોઈએ તો ઘણી જગ્યાએ બદલતા દેખાતા હોય છે. તો આપણા એ મૂળ સ્વરૂપને કે જે આપણા સંસ્કારો છે એને કોણ જાળવે, કોણ જેવા છે એવા રાખે,
તો આજે જોઈએ છે કે જ્યાં વસે એક ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. તો જે દેશ વિદેશમાં જે ગુજરાત ફેલાયેલું છે એને જે શાકાહારી રાખવું, એને ભગવાનની ભક્તિમય રાખવું. ખાલી કેવળ રાસ ગરબામાં ગુજરાત પૂરું થતું નથી, પરંતુ સંસ્કાર હોવા જોઈએ કે ગુજરાતમાં એટલે કયા, જે ગુજરાતમાં ભગવાન કૃષ્ણ, જે ભગવાન એ ગુજરાતની અંદર ભગવાન સ્વામિનારાયણ, જે ગુજરાતની અંદર બધા જૈનો, જે ગુજરાતની અંદર છેવટે જોઈએ કે ગાંધીજી, કે જે ગુજરાત સંસ્કારથી મગમગતું, એ ગુજરાતના સંસ્કારો દેશ અને વિદેશમાં કેવી રીતે સચવાય, તો એ સાચવવાનું એક ભગીરથ કાર્ય આખા વિશ્વમાં ફરીને જે કરી રહ્યા છે એ પ્રમુખ સ્વામી મહારાજ આપણી સામે આજે બિરાજે છે. ત્યારે આપણા ભાગ્યનો એ રીતે કોઈ પાર નથી. કારણ કે આજે આપણે જોઈએ કોની સામે આવીને બેઠા છીએ. જીવનમાં ઘણો ટાઈમ આપણે જતો હોય છે, મોડું થતું એવું લાગતું હોય, પરંતુ સમજીએ કે ઘણા જન્મોનું મોડું થયેલું છે. કેટલાય જન્મો જીવ ધરતો આવેલો છે અને કોઈ સમુદ્રનું જેટલું પાણી છે એટલું માતાનું ધાવણ ધાવતો ધાવતો જીવ આવેલો છે. કેટલું મોડું થયેલું છે, પણ આજે મોડું થયું મોડું સમજશો નહીં. કારણ કે આજે પ્રમુખ સ્વામી આપણને મળી ગયા એટલે વી આર નોટ લેટ. આપણને આ એક મોટી મોક્ષની ગાડી મળી ગઈ. એક તમે જુઓ કે કેટલો મોટો લાભ થઈ ગયો. આ ક્રિસમસ સેલની અંદર લોકો રાતની રાત ફૂટપાથ ઉપર પડે રહે છે સસ્તી વસ્તુ લેવા માટે, કે જલ્દી મળી જાય. તો આજે જોઈએ કે મોક્ષ સાવ મફતમાં સસ્તામાં આવી ગયો છે, તો આપણે કઈ મોડું થતું નથી. જરા એવું સમજવું નહીં, કારણ કે આપણને સાવ મફતની અંદર મોક્ષ જેવી આ વાત મળેલી છે. કારણ કે આવા જે સંત મળી જાય ત્યારે આપણને ભગવાન બહુ દૂર રહેતા નથી. ત્યારે આવા જે સંતના દર્શનની અંદર આપણને આટલો લાભ મળે છે. પૂજ્ય સ્વામીશ્રીએ કેવા કેવા વિશાળ કાર્યો ઉપાડ્યા છે એની વાત અત્યારે બહુ લાંબી નથી કરવી, પરંતુ અત્યારે 85માં તો આપણે અહીંયા સુવર્ણ તુલા સામે જ ઉભેલી છે. એનો ઉત્સવ ઉજવ્યા પછી સ્વામીશ્રી ગુજરાતમાં ગયેલા છે. ત્યારથી ભયંકર દુષ્કાળની પરિસ્થિતિ ગુજરાતની અંદર ચાલી રહેલી છે. એનું વર્ણન હું આગળ ઉપર બધું કરીશ, પણ એ ગુજરાતની વિષમ પરિસ્થિતિને પણ સ્વામીના ખ્યાલમાંથી બહાર રહેલી નહીં. કારણ કે સ્વામી કહે છે કે ભૂખે કંઈ ભજન થતું નથી, એટલા માટે માણસની પ્રાથમિક જરૂરિયાત પણ હોવી જોઈએ, સાથે સાથે એને આત્માનું કલ્યાણ પણ થવું જોઈએ. આ બે વસ્તુ ભેગી થવી જોઈએ. એટલે એ રીતે ભુક્તિ અને મુક્તિ બંનેનું ધ્યાન પૂજ્ય સ્વામીશ્રી રાખી રહેલા છે. એટલે મૂગા પશુઓના કલ્યાણ માટે પણ પૂજ્ય સ્વામીશ્રી આ વખતે બહુ મોટી પ્રવૃત્તિ ઉપાડેલી છે. અને જોઈને બધા ગુજરાતના મિનિસ્ટરો, ગુજરાત સિવાયના આખા ઇન્ડિયા લેવલના મિનિસ્ટરો, એ બધા જે કેટલ કેમ્પો જોઈને એવા પ્રભાવિત થઈ ગયા કે ઘણા કેટલ કેમ્પો ચાલે છે, ઘણી બધી દુષ્કાળની પ્રવૃત્તિઓ થાય છે, પણ પૂજ્ય પ્રમુખ સ્વામી જે ઉપાડ કરી રહ્યા છે એનો નમૂનો આખા ઇન્ડિયામાં કોઈ જગ્યાએ દેખાતો નથી. હમણાં માનવોની તકલીફ થઈ ગઈ છે, કારણ કે અત્યારે તો આપણે બધા ઇંગ્લેન્ડમાં બેઠા છીએ, ઠંડી છે, વરસાદ છે, એટલે ખબર પડતી નથી. પણ આજે ગુજરાતમાં એક છાંટો પાણી મળતું નથી. અને એટલો વિષમ ખરાબ કાળ આવી ગયો છે આ ઉનાળાનો કે હવે માણસો મરવા માંડવાના. અને એની વાતો તો અત્યારે મારા ટાઈમ નથી, પછી આગળ ઉપર કરીશ. પરંતુ એટલી વિષમતા ગુજરાતની અંદર વર્તે છે. હવે પૂજ્ય સ્વામીશ્રીએ માનવ કેમ્પો શરૂ કર્યા. આજે તમે જુઓ કે લગભગ રોજ આજે 50,000 માણસોને આપણે છાશ આપીએ છીએ, અને હમણાં થોડા વખતમાં 1 લાખ માણસ સુધી પહોંચશે. અને સાથે સાથે આપણે લગભગ ગુજરાતના એટલે કાઠિયાવાડના 3 જિલ્લાના સેંકડો ગામોને દત્તક લઈને દરેકને અનાજ અને એની સાથે સાથે બીજું જે સુખડી એ પણ આપી રહેલા છે. એટલે માણસો આજે જીવી જાય. અને એના જો ભગવાન જ જો જીવશે નહીં તો પછી ભગવાન ક્યાંથી ભજશે? કારણ કે શરીર માધ્યમ ખલું ધર્મ સાધનમ, શરીર હશે તો ભગવાન ભજાશે. તો પૂજ્ય સ્વામીશ્રી આજે આ માણસોની સુખાકારી માટે અદભુત કાર્ય કરી રહેલા છે. એટલે આપણે તો આ લોકમાં પણ કલ્યાણ થાય અને પરલોકમાં પણ આપણને કલ્યાણ કરી આપે એવા 2 in 1 એવા ગુરુ આપણને મળ્યા છે. એ આપણા બહુ મોટા સદભાગ્ય છે. તો આજે ખૂબ સ્વામિત્રો પરિશ્રમ કરીને આવ્યા છે. એમનું જીવન જ પરિશ્રમ ઉપર છે, પરના ઉપકાર માટે આખું જીવન છે. એટલે એ આજે ખૂબ થાકેલા પણ છે, છતાં આપ બધાનો પ્રેમ જોઈને ઉત્સાહની અંદર બેઠા છે. એટલા માટે તમારો તો 8 વાગ્યા છે, પણ અમારો તો 1 વાગી ગયેલો છે. એટલે હવે હું લાંબુ પ્રવચન અત્યારે નહીં કરું, પણ ભાગ્ય બળે જહાં સંત ભાધારે. તો આપણા આજે ઇંગ્લેન્ડના ભાગ્ય ખૂબ મોટા છે કે અત્યંત ઉત્તમ કક્ષાના એક સંતને આપણને દર્શન થઈ ગયા. એટલે એ આપણા ભાગ્ય માની અને આપણે એમનો લાભ લેવો. કારણ કે છે ને કે ગિરનારની અંદર જેટલા પથરા હોય
એ બધી ચિંતામણીઓ હોય તો બાળીને આ સાધુનો સમાગમ કરવા જેવો છે. જેટલા વૃક્ષો હોય એટલા બધા કલ્પ વૃક્ષો આપણા ઘેર હોય તો પણ બાળીને સમાગમ કરી લેવા જેવો છે. તો આપણને આ જે થોડો સમાગમ મળેલો છે એને પૂરેપૂરો આપણે લાભ લઈએ કે આજે ભગવાન આપણે ત્યાં સંત સ્વરૂપમાં પધારેલા છે એમ સમજીને એમના દ્વારા આધ્યાત્મિક લાભ લઈ અને સુખિયા થઈએ એ જ અભ્યર્થના. સહયાન સ્વામી મહારાજ. Swami Maharaj, fellow saints, Mr. Kitwas, and fellow devotees. Once there was a man. He had a pet bear, and he used to play around with the bear. And he was so much in love with the bear that at times he even used to hug the bear. But once it happened that he had to go abroad, and he was in no position to carry the bear along with him. So he decided to leave the bear in the local zoo. After 4 years, when he came back, he had a deep desire to go and meet his pet bear. He went to the local zoo, and there he somehow procured the key to the bear cage. He opened the cage, and with love overflowing from his heart, he entered the cage and went and hugged the bear as he used to 4 years back. And the bear also responded to that love. Then after playing with the bear for a while, he left the cage, locked the door, and went to see one of the local authorities. And then, when the local authority saw him with the key to the bear cage, he asked this man, that what are you doing with this key? The man said, I had been to see my bear, which I had left with the zoo authorities 4 years back. And you know what the authority said? He said that the bear that you had left with the zoo 4 years back died a year before. And the bear that we have in the cage at present is a new one. The fellow, he just couldn't believe his ears. Had he played with a bear who was totally unknown to him? Yes, in fact, he had played with the bear who was totally unknown to him. He had approached the bear with love overflowing from his heart, and the bear, though he was totally unknown to the man, he couldn't help responding to the love of man. Friends, love is the greatest weapon. Nobody can defend against its force. Love, with love, you can tear the wall of suspicion and hate which people have created around their hearts. 170 years back, Lord Swaminarayan, the founder of this movement, he moved from hut to hut, from village to village, from house to house, from town to town, distributing freely his selfless love. And as a result, society that was corroded by immorality, society that was corroded by superstitions and ignorance was battered. Men who were immoral, men who were selfish, and men who were selfish were battered, and they were transformed into humble, dedicated citizens. There was a man by the name Sagram Vagri. He was a totally immoral man. He belonged to the lower strata of society, where looting and stealing were a way of life. But on his association with Lord Swaminarayan, a total transformation was brought about in his life. And once, due to the drought situation prevailing in the area where he lived, he decided to migrate to a place where he could earn a living. Once, while on the road, he saw a silver anklet lying on the path. Nobody was in sight, but even then, he wasn't tempted to pick that silver anklet. But then, a second thought occurred to him, that his wife, who was following at a distance, might be tempted to pick it up. And so, he covered the silver anklet with sand. The wife, she noticed the action of Sagram, but she didn't say anything. But that afternoon, when they seated down for lunch, the wife, she questioned Sagram what he had covered with sand during their journey on that day. Sagram, at first, he tried to avoid answering the question, but the wife was insistent. She was insistent, and so Sagram said that there was a silver anklet lying on the sandy path. I wasn't tempted to pick it up, but I thought that you being a woman, and since women have a liking for ornaments, you would be tempted to pick it up, and therefore I had covered the silver anklet with sand. The wife, she said, to you it was a silver anklet,
But to me, due to the grace of Lord Swaminarayan, things belonging to others are like sand. And therefore, why did you strain to cover sand with sand? Sagram, he was ashamed that he had underestimated his wife, but he was also proud that his wife had had such spiritual understanding. Lord Swaminarayan had woven the lofty morals into the lives of thousands who came into his vicinity. Mr. Bishop Heber was a Christian missionary, and he was working in India during the time of Lord Swaminarayan. Once he had come into Gujarat, and there he came to know about Lord Swaminarayan. He was interested. He came and met Lord Swaminarayan, and after meeting Lord Swaminarayan, he was impressed by the work being done by Lord Swaminarayan. And he wrote in his diary that the morality of Lord Swaminarayan is such that it's far better than any that could be learned from the scriptures. Lord Swaminarayan, he preached a high degree of purity, so much so, forbidding his disciples not to look on any woman whom they passed. Lord Swaminarayan, he condemned theft and bloodshed. And those villages who accepted Lord Swaminarayan, from being among the worst, were among the best and the most orderly. Lord Swaminarayan is said to have destroyed the yoke of caste and to have preached one God. Bishop Heber was highly impressed by the work